નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઇંગ્લિશ ગ્રામરમાં પ્રિપોઝિશન વિશે સમજવાનું છે, જેનો ગુજરાતી અર્થ થાય છે નામ યોગી અવયવ, જેનો આપણે આજે પહેલો ભાગ જોશું, જેમાં ઇન, ઓન, બિહાઇન્ડ, અંડર, નિયર અને બિટવીન આ 6 વસ્તુ આપણે સમજવાની છે, તેના નિયમ સમજવાના છે અને પછી ત્યારબાદ આપણે તેના આધારે થોડી ખાલી જગ્યા પણ જોશું. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ ઇન એટલે કે અંદર. ઇન એ સ્થિર વસ્તુ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ઉદાહરણ જોઈએ, જેમ કે રાજ ઇઝ ઇન ધ ગાર્ડન, પેલું ઉદાહરણ. આગળ જોઈએ, ધી બોયઝ આર ઇન ધ ક્લાસ. પૂજા will take part in cricket match. We shall go Abu in vacation. He had a lot of faith in nature. તો આપ જોઈ શકો છો, બધી ખાલી જગ્યામાં જવાબ છે એ ઇનમાં આવે છે. ઘણી જગ્યાએ વસ્તુ માટે, ઘણી જગ્યાએ સ્થળ માટે આપણે ઉપયોગમાં લીધેલ છે. બીજો ભાગ છે ઓન. ઓન એટલે ઉપર, આવો અર્થ થાય છે. કોઈ પણ વસ્તુને સ્પર્શ કરીને વસ્તુ પડેલી હોય ત્યારે અહીંયા ઓનનો ઉપયોગ થાય છે. સ્થિર વસ્તુના સંદર્ભમાં પણ આપણે ઓનનો ઉપયોગ કરીએ. જેના ઉદાહરણ જોઈએ, જેમ કે he goes to school on foot. બીજું છે, the book is on the table. Do you depend on other for help? પ્રશ્નાર્થ વાક્ય અહીંયા લીધેલું છે. Don't come to school without putting on your uniform. The picture is on the wall. તો અહીંયા તમે જોવો છો, the picture is on the wall. ત્યાં સ્થળના સંદર્ભમાં એનો ઉલ્લેખ થાય છે. ત્રીજું છે બિહાઇન્ડ એટલે કે પાછળ. કોઈ વ્યક્તિ અથવા જગ્યા બતાવવા માટે બિહાઇન્ડનો ઉપયોગ થાય છે. જેના ઉદાહરણ જોઈએ, રાજ is behind the tree. The cat is behind the cupboard. My school is behind the post office. પછીનો ભાગ છે અંડર. અંડર એટલે કે નીચે. કોઈ જગ્યા બતાવવાની હોય ત્યાં આનો ઉપયોગ થાય છે. જેના ઉદાહરણ જોઈએ, the cat is under the table. The cow is under a big tree. Mohan puts his bag under the bed. પછીનો ભાગ છે નિયર. નિયર એટલે કે પાસે. કોઈ જગ્યા બતાવવા માટે નિયરનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, the well is near the tree. My car is near the water tank. Rahul is standing near the school gate. પછીનું છે between. between એટલે કે વચ્ચે. બે વ્યક્તિ અથવા વસ્તુના સંદર્ભમાં ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે, the village is between two hills. Pooja is standing
between Nisha and Kajal. The table is between two chairs. તો મિત્રો આપણે અહીં છે એ જુદા જુદા 6 જેટલા પ્રિપોઝિશન બાકીના છે એ આપણે હવે પછીનો જે વિડિયો છે એમાં જોવાના છે.